આપણામાંથી ઘણા બધા એવા હશે કે જેને એક્ઝામના પહેલાં બહુ એન્ઝાયટી થાય કે પછી બહુ એમ ડર લાગે કે એક્ઝામ કેવી જશે, માર્ક્સ કેવા આવશે. તો હવે આ જે આપણને જે ટેન્શન થાય તેના ઘણા બધા ઉપાય અને સોલ્યુશન્સ હોય. A very pleasant evening to one and all present over here. Myself Vaishvi Patel and હું ધોરણ 9ની વિદ્યાર્થીની છું. તો આપણા બધાની હાફ યરલી અને 10th વાળાની PT3 હમણાં જ ગઈ. હવે આપણામાંથી ઘણા બધા એવા હશે કે જેને એક્ઝામના પહેલાં બહુ એન્ઝાયટી થાય કે પછી બહુ એમ ડર લાગે કે એક્ઝામ કેવી જશે, માર્ક્સ કેવા આવશે. તો હવે આ જે આપણને જે ટેન્શન થાય તેના ઘણા બધા ઉપાય અને સોલ્યુશન્સ હોય. તેને જાણવા અને સમજવા માટે હું તમને એક બુક રિફર કરીશ કે જેનું નામ છે ચિંતા વિના પરીક્ષા આપવાની ચાવી. આ બુક દોલતભાઈ દેસાઈએ લખી છે. આ બુક આપણા બધાની માતૃભાષા એટલે કે ગુજરાતીમાં છે. હવે આ જે બુક છે એકદમ અનપ્લેન્ડ હતી. મેં વિચાર્યું નહોતું કે હું આ બુક વાંચવાની છું અને આના ઉપર રિવ્યૂ આપવાની છું. પહેલાં તો મેં એમ વિચારેલું કે હું સ્પ્રિંગ ઓફ ઇન્સ્પિરેશન પર જ આપીશ કે જે સરે 8થમાં આપેલી ને જે મેં વાંચી જ નથી. એ થોડીક વાંચેલી પછી કંટાળો આવતો હતો. તો પછી હું સર પાસે ગઈ કે મને કોઈ એવી બુક સજેસ્ટ કરો કે જે પતલી હોય, જલ્દી વંચાઈ જાય અને એમ મોટિવેશનલ એવી હોય. તો સરે આ બુક મને આપેલી. હવે આ જે બુક છે તે સ્પેશિયલી મારા જેવા સ્ટુડન્ટ્સના માટે છે કે એમ પહેલાં તો મને બુક વાંચવામાં તો જરાક બી ગમે જ ના. એમ પતલી બુક હોય ને તો વાંચવાની ઈચ્છા થાય. અગર એમ લાગે કે ના આ વોલ્યુમ થોડો વધારે જાય તો હું બુક ખોલું જ ના એવું. તો આ બુક નાની છે ને ઇઝીલી વંચાઈ જશે. હવે આ બુકમાં દોલતભાઈ એમ કહેવા માંગે છે કે તમે જ્યારે બી પરીક્ષા આપવા જાઓ ત્યારે પહેલાં તો તૈયારી વગર જવાનું જ નહીં. હવે આપણે તૈયારી વગર જઈએ ને તો આપણને એમ એવું થયા કરે કે યાર હવે તૈયારી તો કંઈ કરી નથી, કંઈ આવડે નહીં, માર્ક્સ આવે નહીં, પર્સન્ટેજ પર એ થશે ને એમ તેમ. હવે આપણી લાઈફમાં આપણને એમ લાગે કે ફ્રેન્ડ્સનો એટલો કોઈ એ ઇમ્પેક્ટ ના હોય, પણ સારા ફ્રેન્ડ્સ જે હોય ને તેનો બી બહુ જ મોટો ઇમ્પેક્ટ છે એવું ડૉક્ટર દોલતભાઈએ કીધેલું છે કે સારા ફ્રેન્ડ્સ જે હોય ને તે આપણને મોટિવેટ કરે. હવે બીજું એમાં એવું છે કે આપણી આ સ્ટુડન્ટ લાઈફ છે તેમાં આપણું મેઇન ધર્મ ખાલી વાંચવાનું છે, બીજી બધી આલતુ ફાલતુ વાતો કરવાનો છે જ નહીં. હવે એક્ઝામના પહેલાં શું કરવું તેના વિશે એમનું એમ કહેવું છે કે એક્ઝામના પહેલાં સૌથી પહેલાં તો હવે ઘણા લોકો કેવા હોય કે વડ માંગેલી સલાહ આપણને આપે કે તું આ છે ને આ ક્વેશ્ચન વાંચી લેજે, આ તો ઇમ્પોર્ટન્ટ છે, આ મેમે છે ને રિવિઝનમાં પૂછી લે એટલે આવશે. હવે એવું બધું છે ને કરવાનું જ નહીં, બધું વાંચીને જવાનું. અગર એમણે આપણને એમ કીધું કે આ ઇમ્પોર્ટન્ટ છે ને એ વાંચીને જાઓ, આપણે એને એકદમ પાકું કર્યું ને આવે જ ના, ને આપણે જે વાંચેલું તે બી આપણે ભૂલી જઈએ પછી કે આ ઇમ્પોર્ટન્ટ, આપણે એના પર વધારે ધ્યાન આપ્યું એટલે. પછી બીજું કવિ એમ કહે છે કે આપણે ઘણા લોકો એમ આપણા રિલેટિવ્સ ને નેબર્સ કેવા હોય કે આપણે એમ હવે બ્રેક લઈએ તો એ લોકો એમ વચ્ચે વચ્ચે એમ ડિગ્રી કર્યા કરે કે જો આ તો કંઈ વાંચતી નથી, ફોન જોવે છે, એમ કરે છે. પણ એ લોકો એમ નહીં જોઈએ કે 3 કલાક તમે કન્ટિન્યુઅસલી વાંચેલું છે. તો એવા લોકોને તો છે ને ઇગ્નોર જ કરવાનું, કેમ કે એવા લોકોના લીધે પહેલાં તો આપણો ટેમ્પર હાઈ થાય, એ ટેમ્પર હાઈ થાય ને એટલે પછી તો આપણું લર્નિંગ પર બહુ મોટો ઇમ્પેક્ટ પડે. હવે એક્ઝામના દિવસે શું કરવાનું તેના પર એમ કહે છે કે સૌથી પહેલાં તો આપણે માતા પિતાને પગે લાગવાનું એક્ઝામ જતાં પહેલાં, એક્ઝામ આપવા પહેલાં. પછી આપણે ભગવાનને બી પ્રાર્થના કરવાની. બધું એકવાર સવારે વહેલા ઉઠીને રિવાઇઝ કરી લેવાનું. પછી જેવું આપણા હાથમાં ક્વેશ્ચન પેપર આવે ને એટલે જે ક્વેશ્ચન આપણને આવડતા હોય તેના પર આપણે એક નિશાની કરી દેવાની. અને એ જે આપણે નિશાની કરીએ તેનાથી આપણને ખબર પડે કે ચલો આટલા છે તો આપણે પછી માર્ક્સ બી કાઉન્ટ કરી લઈએ. ને જે નહીં આવડતું હોય તેના પર પછી આપણે એમ કંઈ ના કંઈ તો આપણે લખીને આવી જ જઈએ. પછી દરેક ક્વેશ્ચનને છે ને આપણે ટાઈમ ફાળવો જોઈએ કે આપણે છે ને માઇક્રો ટાર્ગેટ રાખવાનું કે આ ક્વેશ્ચન છે ને તે આટલી મિનિટમાં તો છે ને પતી જ જશે એમ. જો આપણે એવું ટાર્ગેટ રાખીએ ને તો આપણું પેપર છે ને ઓન ટાઈમ પતી જાય ને ઓફકોર્સ આપણા માર્ક્સ બી સારા આવે. ને છેલ્લે એકવાર આપણું પેપર આખું લખાઈ જાય એટલે આપણે 3 થી 4 વાર છે ને રીચેક કરવાનું
ને છેલ્લે પછી આપણે ભગવાન પર છોડી દેવાનું કે આપણે આપણું બેસ્ટ આપેલું છે, હવે શું થાય તે આગળ જોવાશે. તો આ બુક પર્સનલી વન ઓફ માય ફેવરેટ થઈ ગઈ છે, કેમ કે આ બુકમાં છે ને 3 થી 4 ચેપ્ટર આપેલા છે ને દરેક ચેપ્ટરના પછી છે ને એમ 6-7 પોઈન્ટ છે, એમ સ્મોલ સમરી ટાઈપ, કે જેનાથી છે ને આપણું એમ રિકોલ થાય આપણે જે આગળ વાંચેલું હોય. તો આ બુક હું તમને સજેસ્ટ કરીશ કે આ જરૂર વાંચજો જ્યારે તમે ફ્રી હો. બહુ પતલી ને બહુ નાની છે ને ખૂબ જ મોટિવેશનલ છે. આનાથી તમારા લાઈફમાં કંઈ તો ચેન્જીસ આવશે. થેન્ક યુ.